नमस्कार, समय गुजरात साथ है परेश। समाचार शुरू करता पहला मुख्य समाचार पर एक नजर। पाटण सिविल हॉस्पिटल खाते टूंक समय में शुरू थशे डायलिसिस सेंटर। 10 डायलिसिस मशीन और बेड की सुविधा साथ निःशुल्क मळशे सारवार। गुजरात सहित पाटणना तलाटी कम मंत्री उतरिया मास सीएल पर। पड़तर मांगणी नहीं संतोषाय त्या सुधी हड़ताल चालू राखवानो कर्यो हुंकार। અને હવે સમય ગુજરાત વિસ્તારથી। આરોગ્ય નગરી પાટણ શહેરમાં અનેક તબીબી સારવાર ઉપલબ્ધ બની રહી છે, જેના કારણે પાટણ જિલ્લા સહિત રાજસ્થાનના દર્દીઓ પણ પાટણ ખાતે સારવાર અર્થે આવતા હોય છે। ત્યારે પાટણ શહેરના મધ્યમાં આવેલ સિવિલ હોસ્પિટલ ખાતે ટૂંક સમયમાં નિઃશુલ્ક ડાયાલિસિસ માટે વોર્ડ શરૂ કરવામાં આવશે। સરકારની આયુષ્યમાન યોજના અંતર્ગત પાટણ સિવિલ હોસ્પિટલમાં કીમો ડાયાલિસિસ સેન્ટર આગામી સોમવારથી શરૂ કરવામાં આવનાર છે। આ સેન્ટરમાં કિડનીની બીમારીવાળા દર્દીઓને નિઃશુલ્ક ડાયાલિસિસ કરવામાં આવશે। આ સુવિધાથી પાટણ જિલ્લાના ડાયાલિસિસના દર્દીઓને સારવાર માટે ધારપુર, મહેસાણા કે અમદાવાદ જવું પડતું હતું, પરંતુ તેના બદલે પાટણ શહેરમાં જ નિઃશુલ્ક સારવાર મળી રહેશે। પાટણ સિવિલ હોસ્પિટલના ડાયાલિસિસ સેન્ટર ખાતે હાલમાં 10 ડાયાલિસિસ મશીન બેડની વ્યવસ્થા ઉપલબ્ધ બનાવવામાં આવી છે, તો ડાયાલિસિસ માટે આવતા દર્દીઓના મનોરંજન માટે દરેક બેડ આગળ ટીવી સ્ક્રીનની સુવિધા પણ ઉપલબ્ધ બનાવવામાં આવી છે। તો પાટણ સિવિલ હોસ્પિટલ ખાતે સોમવારથી શરૂ થતા આ ડાયાલિસિસ સેન્ટર અમદાવાદ IKDRC કિડની હોસ્પિટલનો સહયોગ સાંભળ્યો છે। આરોગ્ય નગરી પાટણ શહેરની મધ્યમાં આવેલ સિવિલ હોસ્પિટલમાં કિડનીની બીમારીથી પીડાતા દર્દીઓ માટેની સારવાર માટે નિઃશુલ્ક શરૂ થનાર ડાયાલિસિસ સેન્ટર આશીર્વાદ રૂપ બની રહેશે। સિવિલ હોસ્પિટલ પાટણ ખાતે IKD અમદાવાદ તથા ગવર્નમેન્ટ ઓફ ગુજરાત આરોગ્ય ડિપાર્ટમેન્ટના સંયુક્ત ઉપક્રમે ડાયાલિસિસ વિભાગ ટૂંક સમયમાં ચાલુ થવા જઈ રહ્યો છે। આ વિભાગમાં અત્યારે 10 બેડથી ચાલુ કરવા જઈ રહ્યા છે અને જરૂર પડે 15 બેડ પણ કરીશું, લગભગ આવતા અઠવાડિયાથી ચાલુ થવા જઈ રહ્યું છે। શારીરિક શિક્ષણ નિયામકની કચેરી ગાંધીનગર અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના શારીરિક શિક્ષણ વિભાગ દ્વારા યુનિવર્સિટીના સ્પોર્ટ્સ સંકુલ ખાતે આજથી 4 દિવસ વડોદરા અને સુરત ઝોનની જુદી જુદી નગરપાલિકામાં ફાયર સ્ટાફની ભરતી માટે શારીરિક ક્ષમતા કસોટીની પરીક્ષાનો પ્રારંભ થયો હતો, જેમાં પ્રથમ દિવસે સુરત જોની રાજપીપળા, ભરૂચ બારડોલી એમ 3 નગરપાલિકાની ફાયર સેફટી માટે 600થી વધુ ઉમેદવારોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં આજે 400થી વધુ ઉમેદવારો આવ્યા હોવાનું યુનિવર્સિટી શારીરિક શિક્ષણ વિભાગના હેડ ચિરાગ પટેલે જણાવ્યું હતું। ગુજરાત સરકારની જુદી જુદી નગરપાલિકા દ્વારા યોજાતી ફાયર સ્ટાફની શારીરિક કસોટીની પરીક્ષાઓ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી માં તારીખ 1 થી એટલે કે આજથી શરૂઆત થઈ છે, જેમાં સુરત ઝોન અને વડોદરા ઝોનની નગરપાલિકાઓ, ટોટલ 12 નગરપાલિકાઓ, આજે સુરત ઝોનની 3 નગરપાલિકાઓની પરીક્ષા શરૂ થઈ છે, જેમાં 600 ઉમેદવારો એ રજીસ્ટર થયેલા, એમાં અત્યાર સુધી 400 ઉમેદવારો રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને પરીક્ષાનો પ્રારંભ થયો છે। પરીક્ષામાં સ્વિમિંગ, લાંબી કૂદ, ઊંચી કૂદ, 400 મીટરની દોડ, હોર્સ પાઇપ, આ પ્રકારની જુદી જુદી પરીક્ષાઓ ફાયર સ્ટાફ માટે યોજાતી હોય। હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સ્પોર્ટ્સ સંકુલ ખાતે આજથી વડોદરા અને સુરત ઝોનની રાજપીપળા, ભરૂચ બારડોલીની ફાયર સ્ટાફની ભરતી માટે 400 ઉમેદવારો સ્વિમિંગ, ઊંચી કૂદ, લાંબી કૂદ, 50 મીટર હોર્સ પાઇપ દોડ, 400 મીટર દોડ, મેડિકલ જેવી શારીરિક ક્ષમતા કસોટીની શારીરિક પરીક્ષા યોજાઈ હતી। ગુજરાત રાજ્યમાં તલાટી મંત્રી મહામંડળ પોતાના પડતર પ્રશ્નોને લઈ મેદાને ઉતર્યું છે, જેના ભાગરૂપે પાટણના તલાટી કમ મંત્રીઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી પોતાના પડતર પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો 1 મહિના સુધી જુદા જુદા વિરોધ પ્રદર્શિત કરવાના તબક્કાવાર કાર્યક્રમ યોજવાની તૈયારી બતાવી હતી। તલાટી કમ મંત્રી મહામંડળ દ્વારા અગાઉ સરકારમાં 11 જેટલા મુદ્દાઓને લઈને રજૂઆત કરાઈ હતી, જેમાં વર્ષ 2004-05ની ભરતીના તલાટી મંત્રીની સળંગ નોકરી ગણવી, 2016 બાદ મળવાપાત્ર પ્રથમ અને દ્વિતીય પગાર ધોરણ મંજૂર કરવા, તલાટી કમ મંત્રીને પ્રમોશન આપવું, રેવન્યુ તલાટીને પંચાયત તલાટીની મંત્રીમાં મર્જ કરવા, તેમજ 2006માં ભરતી થયેલ તલાટીઓની સળંગ નોકરી કરી ગણવા, જુદા જુદા 11 જેટલા પડતર પ્રશ્નનું નિરાકરણ આજ દિન સુધી ન આવતા તલાટી કમ મંત્રીઓ દ્વારા નારાજગી સાથે રજૂઆત કરાઈ હતી। આજરોજ અમે લોકો ધરણા પર બેઠેલા છીએ અને સરકાર તરફથી અમારા જે પડતર પ્રશ્નો છે એનું સકારાત્મક નિર્ણય લેવાય એવી અમે આશા રાખીએ છીએ। માસિયલ ઉપર છીએ અમે લોકો, એટલે ગુજરાત રાજ્યના તમામ તલાટીઓ માસિયલ પર આજ ધરણા પર બેઠેલા છે। શું કામગીરી અટકી પડશે આજે સરકાર ઉપર, અસર શું પડશે કામગીરી? અસર તો પડશે જ, કારણ સરકારશ્રીના અરજદારોના બધાના કામ પેન્ડિંગ જ રહેવાના, આજના દિવસના અરજદારોના બધાના એમના કામમાં તકલીફ પડશે।
જ્યારે પાટણ જિલ્લાના રાધનપુરના તલાટી કમ મંત્રીઓ પણ માસ સેલ પર ઉતરી સૂત્રોચ્ચાર સાથે દેખાવ યોજ્યા હતા. સાંતલપુર તાલુકા તલાટી કમ મંત્રી મહેશભાઈએ વધુ માહિતી આપી હતી. રજૂ કરવા માટેથી આજે માસ સેલનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. એના ભાગરૂપે આજે રાધનપુર તાલુકા તલાટી મંડળ દ્વારા તાલુકા પંચાયત કચેરી રાધનપુર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિપૂર્ણ રીતે આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરેલ છે. અગાઉ પ્રાંત અધિકારી સાહેબ શ્રી, મામલતદાર સાહેબ શ્રી, તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રીને આવેદનપત્ર આપી અને આ આંદોલનની શરૂઆત કરેલ. એના પછીના અંદર તમામ સેજાઓની અંદર તલાટીશ્રીઓએ હાજર રહી પોતાની કામગીરી કરી અને કાળી પટ્ટી ધારણ કરી અને પોતાના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે થઈ અને પોતાનો વિરોધ દર્શાવેલ. એના પછી સમગ્ર રાજ્યના તલાટીશ્રીઓએ પેન ડાઉનનો કાર્યક્રમ કરી અને પોતાનો વિરોધ નોંધાવેલ છે. આજે માસ સીએલના ભાગરૂપે સમગ્ર રાજ્યના તલાટીઓ જ્યારે પોતાના તાલુકાના મુખ્ય મથકે પોતાને મૂંઝવતા પ્રશ્નોને રજૂ કરવા માટે તેને ભેગા થયા છે ત્યારે કોરોના કાળમાં બેકાર બનેલા અને ધંધો રોજગાર ગુમાવી ચૂકેલા પાટણ જિલ્લાના સરસ્વતીના ઉપાસકોને આગામી નવરાત્રીમાં વધુ છૂટછાટ આપવામાં આવે તેવી માંગણી સાથે પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ અને કોંગ્રેસ અગ્રણી ભરત ભાટિયા સહિતના આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા નવરાત્રીની ઉજવણીની ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત 400 ખેલૈયાઓને મંજૂરી આપવામાં આવી છે. જોકે કોરોના કાળમાં કલાકારો, ડીજે સાઉન્ડ, મંડપ ડેકોરેશન અને સંગીત ક્ષેત્રે સંકળાયેલ કારીગર વર્ગને આંતરિક સંકળામણ અને રોજગારની મુશ્કેલી ઊભી થવા આવી છે અને આવા પરિવારોની હાલત કફોડી બની છે, તેમજ પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે. ત્યારે સરકાર દ્વારા આ કલાકારો, કારીગર વર્ગની રોજગારીને ધ્યાનમાં રાખી નવરાત્રીમાં વધુ ખેલૈયાઓની મંજૂરી આપવામાં આવે અને સરકાર આ બાબતે પુનઃવિચાર કરે એવી રજૂઆત આવેદનપત્રમાં કરવામાં આવી છે. બાલેશ્વર સંડેર તરફ જતા જમ્પિંગ રોડ બાબતે થોડા સમય પહેલા સમય ગુજરાત ન્યૂઝમાં સમાચાર પ્રસિદ્ધ કરાયા હતા. તેના ભાગરૂપે આજે સુજલામ સુફલામ નહેરના નાળા પર પડેલ ગાબડાને તોડીને નવું બાંધકામ કરવા માટે પાટણ જિલ્લા માર્ગ અને મકાન વિભાગના અધિકારી તથા સુજલામ સુફલામના વિભાગ નાયબ કાર્યપાલ ઇજનેર વિસનગર આજે નિરીક્ષણ અર્થે બાલેશ્વર ખાતે મુલાકાત લીધી હતી અને અધિકારીના જણાવ્યા પ્રમાણે ડાયવર્ઝન નક્કી કરી થોડા જ દિવસમાં કામ શરૂ કરી દેવાની વાત છે. ડેરગામના સામાજિક આગેવાન મંગાજી ઠાકોરે સેવાકીય કાર્યો થકી જન્મદિવસની ઉજવણી કરી હતી, જેમાં પાટણ તાલુકાના નોરતા ગામે આવેલ નરભેરામ અન્નક્ષેત્ર દોલતરામ મહારાજના આશ્રમ ખાતે કોરોના વાયરસથી મહામારીમાં અવસાન પામેલા પરિવારોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આગામી 2 વર્ષ સુધી આ રીતે રાશન કીટ વિતરણ કરવાનો નિર્ધાર કર્યો હતો. આપણે બધા પાઠવીએ, દેવી દેવતાઓને પ્રાર્થના કરીએ. સૌ વડીલો પધાર્યા છે, એમની ભાઈઓ બહેનો દીકરીઓને આપણી વિનંતી કરીએ કે આ જન્મદિવસમાં ઉજવણીમાં એમનો જે શુભ આશા લઈને નીકળ્યા છે, એક નહીં પણ આવા હજારો પરિવારને મદદ કરી શકે એટલી શક્તિ ભગવાન એમને આપે, એટલા માટે આદરણીય શ્રી મંગાજી ઠાકોર સાહેબને, એમના પરિવારને, વધારેલા સૌ આદરણીય મહેમાનોને બધા તાળી દીધા. ધારપુર મેડિકલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા જરૂરિયાતમંદ દર્દીઓને પણ ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું, જે ધારપુર ડીન ગોસ્વામી અને સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર મનીષ રામાવત દ્વારા મંગાજી ઠાકોરનું સાલ ઉડાડી સન્માન કર્યું હતું. બાદમાં હરિઓમ ગૌશાળા ખાતે દુબળી બીમાર ગાયોને ઘાસ આપવામાં આવ્યું હતું. આમાં આજે પાટણ તાલુકાના ડેર ગામના આ યુવા નેતાએ પોતાના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય કાર્ય થકી અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી હતી અને આજના યુવાનોને પણ આ રીતે સેવાકીય કાર્ય થકી સાદગીપૂર્ણ રીતે લોક ઉપયોગી કાર્યો કરી જન્મદિવસની ઉજવણી કરવા અપીલ કરી હતી. એક 10/2021 ના રોજ મારો જન્મદિવસ 43મું વર્ષ પૂરું થયો અને 44મા વર્ષમાં જ્યારે ચાલુ છે ત્યારે આજે એક
આ દેશને કહીએ તો ગુજરાતના ગુજરાતની જનતાને કહીએ તો કે જન્મદિવસ નિમિત્તે જે ગરીબો ને માર્ગદર્શક બનીએ, આજે સવારથી જ કાર્યક્રમો માતાજીના દર્શન કરી ત્યાર પછી નુરતા મુકામે જે વિસ્તારના તાલુકાના જે કોરોનાગ્રસ્ત પરિવાર હતા એમને કીટ વિતરણનો કાર્યક્રમ કરી પૂજ્ય દોતરમ મહારાજના આશીર્વાદ લઈ તારપુર મુકામે જે દર્દીઓ છે એમને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કર્યો. ત્યાર પછી મિત્રો સાથે હરિઓમ ગૌશાળા જે બીમાર ગાયોની ખૂબ સેવા થઈ રહી છે, હિન્દુ ધર્મની જે આધારસ્તંભ કહી શકાય, ત્યાં જઈ અને ગૌ માતાને લીલું ઘાસ ગૌ માતાને ખવડાયું. ત્યારે હું સમાજને સંદેશો આપું છું કે સૌ ગૌ માતાનું પૂજન કરે અને તમારા જન્મદિવસ નિમિત્તે ગૌ માતાની ખૂબ સેવા કરે. સમાચારનો સિલસિલો આમ જ યથાવત રહેશે. તે પહેલા રોકે એક નાનકડા બ્રેક માટે. ख्वाबों की उड़ाने आँखों में मुट्ठी में हवा के झोंके ख्वाबों की उड़ाने आँखों में. पाटन शहर की नंबर वन स्मार्ट स्कूल उड़ान विद्यालय. अद्यतन सुविधाओं साथे नवा सत्र में शुरू थाय छे केजी तथा धोरण 1 થી 8 માટે. પાટણ શહેર થી સાવ નજીક પાટણ સિદ્ધપુર હાઈવે ઉપર રૂની ગામ નજીક પ્રવેશ માટે આજે જ સંપર્ક કરો. ઉડાન વિદ્યાલય જલારામ મંદિર પાસે સમય સવારે 8 થી 12. મોબાઈલ નંબર 9846 42 8 66. ફેબ્રિક હાઉસ મોટા શહેરો સુધી લાંબા થવાની શી જરૂર જ્યારે પાટણમાં હોય ફેબ્રિક હાઉસ, જ્યાં આપને ડ્રેસ ચણિયા ચોળી શેરવાની જબ્બાકોટી બનાવવા માટે અનેક રંગો તથા ભાથીગઢ ડિઝાઇનમાં ઉપલબ્ધ બ્રોકેટ કોટન સિલ્ક શાર્ટિન મશરૂ વગેરેમાં અઢળક પસંદગીની સુવિધા, સાથે સાથે મનમોહક ફેન્સી દુપટ્ટા લેશ તેમજ ઇમિટેશન જ્વેલરીની અનેક વેરાયટી, અને હા દરેક જાતના કાપડ ડાઈંગ કરી આપવામાં આવશે. તો કોઈ પણ પ્રકારનું કાપડ ખરીદતા પહેલા એકવાર અવશ્ય મુલાકાત લો. ફેબ્રિક હાઉસ ગીવટા નાકા મેઇન બજાર રોડ પાટણ. मैं कब से कह रही थी ऐसे हैवी ड्यूटी काम के लिए किसी एक्सपर्ट को बुलाओ. हेलो जी, आपका मित्सुबिशी हैवी ड्यूटी एसी रेडी टू रोल जी. वैसे ये 1.5 टन का एसी इस लिविंग रूम के लिए काफी होगा. हैवी ड्यूटी कूलिंग जी, 1.5 टाइम्स ज्यादा एरिया की कवरेज जी. तो फिर तो बिल भी होगा. हैवी ड्यूटी जी नहीं, हैवी ड्यूटी सेविंग्स जी. इंडिया का फर्स्ट हैवी ड्यूटी हाइब्रिड एसी मित्सुबिशी हैवी ड्यूटी एसी विद लॉन्ग रीच एयरफ्लो एंड 3D कूलिंग. मित्सुबिशी हैवी ड्यूटी, लिव लाइफ हैवी ड्यूटी. क्या रंग जमाना, क्या धूम मचाना, अब तो हर कोई है प्रेम का दीवाना. ऊंचे लोगों की ऊंची पसंद, दिनेश दिग्जाम रेमंड शियाराम रीड एंड टेलर बीमल और आइकॉन के साथ स्टैंडर्ड मिलों के कपड़ों का अद्भुत खजाना. प्रेम सिलेक्शन तिरुपति प्लाजा वेराई चकला पाटन. रिया इलेक्ट्रॉनिक्स,
જેમાં તદ્દન વ્યાજબી ભાવે દુનિયાની ખ્યાતનામ કંપનીઓના વિવિધ ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો જેવા કે LCD, LED, 3D TV, AC, એર કુલર, ઘરઘંટી, વોશિંગ મશીન, ફ્રીજ મળશે. કોઈ પણ વસ્તુ ખરીદતા પહેલા ભાવની ખાતરી કરવા વિનંતી. રિયા ઇલેક્ટ્રોનિક્સ, A55 કિલાચંદ શોપિંગ સેન્ટર, પાટણ. વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. ક્લીન ઇન્ડિયા થીમેટ્રિક ડ્રાઈવ પ્રોગ્રામ અંતર્ગત આજે રોજ વડાલી શહેરના સગરવાસ વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળા નંબર 3માં સ્વચ્છતાના શપથ કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત જનભાગીદારીથી સફાઈ ઝુંબેશ અને સ્વચ્છતા માટે વડાલી નગરપાલિકાના સ્વચ્છતા અભિયાન સમિતિના ચેરમેન વિક્રમભાઈ સગર દ્વારા ઉપસ્થિત સૌ લોકોને શપથ લેવડાવ્યા હતા. દર વર્ષે 100 કલાક એટલે કે અને પ્રાથમિક શાળા નંબર 3ના બહારના ભાગમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના ઉપપ્રમુખ ચીફ ઓફિસર સદસ્યો, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ઉપપ્રમુખ મહામંત્રી કાર્યકરો અને શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર તેમજ જિલ્લા યુવા વિકાસ અધિકારી સાબરકાંઠા અને સ્વસ્તિક હાઈસ્કૂલ હિંમતનગરના સંયુક્ત ઉપક્રમે આયોજિત સાબરકાંઠા જિલ્લા યુવા ઉત્સવ 2021નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંઘવી કે કોઠારી હાઈસ્કૂલ વક્તાપુરની વિદ્યાર્થીઓને મેદાન માર્યું હતું. સુગમ સંગીત અને સમૂહ ગીત દ્વારા ઉપસ્થિત જનમેદની હૃદયમાં ઉમદા અભિવૃત્તિની મહેક પ્રસરાવી હતી, જે બદલ પ્રથમ નંબર આપી તેમનું અભિવાદન કર્યું હતું. સાબરકાંઠા યુવક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેનું આયોજન સ્વસ્તિક હાઈસ્કૂલ હિંમતનગરમાં વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા આબેહૂબ અને આહલાદક રીતે ઉજવવામાં આવ્યું, જેમાં સંઘવી કે કોઠારી હાઈસ્કૂલ વક્તાપુરની બાળાઓ ઝળકી મેદાન મારી ગઈ, જેમાં હળવું કંઠ્ય સંગીત જે આજની ભારતીય સંસ્કૃતિમાં દિન પ્રતિદિન લુપ્ત થતું જાય છે, ભૂલાઈ રહ્યું છે, એને ઉજાગર કરતી કૃતિ પરમાર ભાગ્યશ્રી અશોકકુમારે રજૂ કરી, જેમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરી શાળાને ગર્વ અને ગૌરવ અપાવે છે. બીજું સમૂહ ગીતમાં ધોરણ 12ની બાળાઓ પરમાર સૃષ્ટિ અને એમનો વૃંદ જે પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે, તેઓ શ્રી પણ શાળાને ગૌરવ. સાબરકાંઠા જિલ્લાના ઈડર નગરપાલિકા ખાતે રાજ્ય કક્ષા શિક્ષણ વિભાગ મંત્રી કીર્તિસિંહ વાઘેલાની જન આશીર્વાદ યાત્રા યોજાઈ, જેમાં જિલ્લા ભાજપ પ્રભારી ભરતભાઈ આર્ય તથા જિલ્લા ભાજપના મહામંત્રી કનુભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ મુકેશભાઈ સોલંકી, ઈડર તાલુકા પ્રમુખ પ્રેમલભાઈ, મહામંત્રી અનુપસિંહ ચૌહાણ તથા ઈડર તાલુકા તથા શહેર ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા અને જન આશીર્વાદ યાત્રાને લઈને નીકળેલા કીર્તિસિંહ વાઘેલાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લામાં તલાટી કમ મંત્રીઓએ પોતાની પડતર માગણીઓને ધ્યાનમાં લઈ ધરણાનું આયોજન કર્યું હતું. જિલ્લાના મોડાસા, મેઘરજ, ભિલોડા, બાયડ, ધનસુરા અને માલપુર તાલુકાના ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીઓએ ધરણા કર્યા હતા. તલાટી કમ મંત્રીઓએ પોતાની પડતર પ્રશ્નોની માગણીઓને લઈ સરકાર સામે વિવિધ કાર્યક્રમો યોજી રહ્યા છે, જેને લઈ ગુજરાત રાજ્ય તલાટી કમ મંત્રીમંડળના આદેશ મુજબ તલાટીઓએ પ્લેકાર્ડ અને બેનર સાથે વિરોધ દર્શાવ્યો હતો. તલાટી કમ મંત્રીમંડળ દ્વારા તાલુકા પંચાયત કચેરી આગળ માસ સીલ પાડી કાર્યક્રમ યોજી પોતાની માગણીઓને લઈ સરકાર સામે અવાજ ઉઠાવ્યો હતો. આજ રોજ અમે મોડાસા તાલુકા તલાટી કુલ 37 તલાટી આજે ધરણા પર છીએ. સરકાર શ્રી સમક્ષ અમારી 2017માં જે માગણીઓ હતી એ માગણીઓ પૂર્ણ થયેલ નથી. જે કુલ 11 મુદ્દા અમે સરકાર શ્રી સમક્ષ રજૂ કરેલ છે. જો હવે પછી પણ જો આ મુદ્દાઓનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં અમે ગાંધીજી ધ્યા માર્ગે અચોક્કસ મુદતની હડતાલ પર જવાના છીએ. અમારા મહત્ત્વના મુદ્દા છે ગ્રેડ પે, 2004-06થી જે તલાટીકમ મંત્રીઓ છે એમની સળંગ નોકરી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અતિભારે વરસાદને લઈ લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ જવા પામ્યું છે, જેમાં નીચાણવાળા વિસ્તારોમાં ખૂબ જ વધુ ખરાબ હાલાકી જોવા મળી છે. ત્યારે ઉપલેટા પાસે આવેલ વાડલા રોડ વોર્ડ નંબર 3માં નીચાણવાળા વિસ્તાર હોવાને કારણે દર વર્ષે સ્થાનિક લોકો પાણીથી પરેશાન થાય છે. આ વિસ્તારમાં વરસાદ અને પૂરના પાણી લોકોના રહેણાંક મકાનોમાં ઘૂસી ગયા છે. મકાનોની અંદર અંદાજે 3-4 ફૂટ પાણી ભરાઈ જતા હોય છે, ત્યારે તાત્કાલિક ઉપલેટા નગરપાલિકા દ્વારા પાણી નિકાસ માટે મોટર લગાડી પાણી કાઢવાની કામગીરી હાથ ધરી હતી. હાલમાં નવનિયુક્ત થયેલ નગરપાલિકાના યુવા પ્રમુખ મયુરભાઈ સુવારે જાણ થતાં તાત્કાલિક તેમના દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું અને નગરપાલિકાના સદસ્યો જયેશભાઈ ત્રિવેદી અને વિક્રમસિંહ સોલંકી દ્વારા કામગીરી તાત્કાલિક ધોરણે હાથ ધરી મકાનોમાં ભરાયેલ પાણીનો નિકાલ કરાવી લોકોને રાહત મળી રહે તેવા પ્રયત્નો હાથ ધર્યા હતા. આજ ઘણા વર્ષોથી આ વરસાદનું પાણી અમારે ભરાતા સુધરાઈ નગરપાલિકા પ્રમુખને અમે જાણ કરતાં મયુરભાઈ સુવા, જયેશભાઈ ત્રિવેદી, વિક્રમસિંહ તાત્કાલિક આવી અને આ પાણીનો નિકાલ
કરે છે અને અમારે અહીંયા પાણી ભરાઈ ગયું હતું ત્યારે પણ એ લોકોએ અમને બહુ ધ્યાન આપ્યું હતું. ખેતરમાં ખૂબ જ અતિ ભારે વરસાદને કારણે અને વાવાઝોડાને કારણે અમારા વાડલા રોડ ઉપરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું હતું અને લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા અને અમુક લોકોની તો દિવાલ પડી ગઈ હતી. આ પાણી ભરવાના કારણે લોકોને તાત્કાલિક ભોજન વ્યવસ્થા પણ મુશ્કેલ હતી. ત્યારે ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ મયુરભાઈ સુવા, અમારા શિક્ષણ સમિતિના સભ્ય શ્રી વિક્રમસિંહ સોલંકીને ધ્યાને આવતા તાત્કાલિકના ધોરણે, યુદ્ધના ધોરણે અહીંયા મોટર મૂકી અને પાણી નિકાલનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના તલાટી કપ મંત્રીઓ વિવિધ માંગણીઓ સાથે ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે, પરંતુ પ્રશ્નોનો ઉકેલ ન આવતા ગુજરાત રાજ્યના તલાટી કપ મંત્રીઓ દ્વારા રાજ્ય સરકાર સામે તબક્કાવાર આંદોલન ચાલુ રાખ્યું છે. ત્યારે કેશોદ તાલુકાના તલાટી કપ મંત્રીઓએ મહેસૂલી કામગીરી, પાણીપત્રક તથા ઓનલાઈન તમામ પ્રકારની કામગીરી બંધ રાખી કેશોદ તાલુકા પંચાયત કચેરી ખાતે ધરણા કર્યા હતા, જેના સમર્થનમાં કેશોદ શહેર કોંગ્રેસ પ્રમુખ સમીર પાંચાણી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ અશ્વિનભાઈ ખટારીયા, જિલ્લા પંચાયત સદસ્ય ધરમ કવાણી, પૂર્વ ધારાસભ્ય હમીરભાઈ ધોળા સહિતના કોંગ્રેસના હોદ્દેદારો જોડાયા હતા. અમારે જે સરકાર સરકારશ્રી સામે આજે અમે અમારા રાજ્યમંડળના કહેવા પ્રમાણે 1-13 જે વિગતવાર એને આપેલા છે, આવેદનો આપેલા છે, એ આવેદનો મુજબ આજે અમારે માછીલ ઉપર જઈ અને હડતાળ ઉપર બેસવાનું હતું, પરંતુ અમને હડતાળ ઉપર બેસવાની તો મંજૂરી આપેલ નથી. તેમ છતાં પણ અમે બધા ભેરા થઈ અને આજે માછીલ ઉપર ઉતરીને સરકારશ્રી સામે વિરોધ નોંધાવીએ છીએ. કેશોદ તાલુકા તલાટી યુનિયન તરફથી માછીલ પર ઉતર્યા છીએ. સરકારને અમે આવેદનપત્રો આપેલા છે, તેમજ કલેક્ટર, નાયબ કલેક્ટર શ્રી તથા DDO સાહેબને પણ અમે આવેદનપત્રો આપેલા છે. સમાચાર પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચાર પર ફરી એક નજર. પાટણ સિવિલ હોસ્પિટલ ખાતે ટૂંક સમયમાં શરૂ થશે ડાયાલિસિસ સેન્ટર. 10 ડાયાલિસિસ મશીન અને બેડની સુવિધા સાથે નિઃશુલ્ક મળશે સારવાર. ગુજરાત સહિત પાટણના તલાટી કમ મંત્રી ઉતર્યા માસ સીએલ પર. પડતર માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાનો કર્યો હુંકાર. આ સાથે જ આજનું સમાચાર બુલેટિન સમાપ્ત કરીએ છીએ. રજા આપશો. નમસ્કાર.